नमस्कार विद्यार्थी मित्रों, वेद केरियर जीके लेक्चर सीरीज में आपनु स्वागत छे। मित्रों, आज आप गुजराती व्याकरण में समानार्थी शब्द जोवाना छे अने आ समानार्थी शब्द नो भाग 6 आज जोवाना छे। भाग 1-5 ऑलरेडी आपणे अपलोड करी चूक्या छे। जो हजी सुधी तमे ना जोया होय तो तमे अत्यारे ज प्लेलिस्ट में जईने जोई शको छो। अने हजी सुधी तमे अमारी चेनल सब्सक्राइब ना करी होय तो अत्यारे तमे सब्सक्राइब करो अने बाजू में आवेला बेल आइकॉन ने प्रेस करो, जेथी करीने जेवो विडियो अहींथी अपलोड करीए तो तमने नोटिफिकेशन द्वारा माहिती मळी रहे। तो शरूआत करीए समानार्थी शब्द। तो प्रथम शब्द छे तंदुरस्त। तो तंदुरस्त शब्दना कया कया समान अर्थ थाय छे एना आपणे वात करीए तो सौ प्रथम निरामय, स्वस्थ अने निरोगी, तो आटला एना अर्थ थाय छे। फरीथी जोईए तो के तंदुरस्त में तो के निरामय, स्वस्थ अने निरोगी। बीजो शब्द जोईए तर्जुमो। तो तर्जुमा में अनुवाद, भाषांतर, तो तर्जुमा में शुं थशे तो के अनुवाद अने भाषांतर एना समानार्थी शब्दो थशे। त्रीजो जोईए दुख। तो दुख में संकट, आफत, यातना, व्यर्था, कष्ट, आपदा, विपत्ति, वेदना, पीड़ा अने दर्द, तो आटले ना समान अर्थ थाय छे। फरीथी जोईए तो के दुख में तो के संकट, आफत, यातना, व्यथा, कष्ट, आपदा, विपत्ति, वेदना, पीड़ा अने दर्द, तो आटला एना समानार्थी शब्द थशे। चौथो शब्द जोईए दरियो। तो दरियाना समुद्र, उदती, जलधि, सायर, सागर, मेहरामण, सिंधु, अब्धि अने रत्नाकर, तो आटला एना अर्थ थशे। फरीथी तो के दरियामां समुद्र, उदधि, जलधि, सायर, सागर, मेहरामण, सिंधु, अब्धि अने रत्नाकर, तो आटला एमना समानार्थी शब्द थशे। पांचमो शब्द जोईए दैत्य। तो एनो अर्थ थशे असुर, दनुज, दानव, निशाचर अने राक्षस। फरीथी तो के दैत्यमां तो के असुर, दनुज, दानव, निशाचर अने राक्षस एना समानार्थी शब्द थशे। छठो शब्द जोईए जड़भरत। तो जड़भरतमां अणसमजू, गमार, मूर्ख अने ठोठ। फरीथी जड़भरतमां तो के अणसमजू, गमार, मूर्ख अने ठोठ, तो आटला एमना समानार्थी शब्द थशे। सातमो शब्द જોઈએ તોરો। તો એનો આવશે છોગુ, કલગી અને સિરપેચ। ફરીથી તોરોમાં તો કે તોરોમાં છોગુ, કલગી અને સિરપેચ। આઠમો શબ્દ જોઈએ જંગ। તો જંગમાં આવશે લડાઈ, સમર, વિગ્રહ, યુદ્ધ, ઝઘડો અને સંગ્રામ। ફરીથી જંગમાં તો કે લડાઈ, સમર, વિગ્રહ, યુદ્ધ, ઝઘડો અને સંગ્રામ। નવમું જોઈએ મોર। તો મોરમાં કલાધર, નીલકંઠ, મયુર, શિખંડ અને કલાપી, તો ફરીથી જોઈએ સમાનાથી શબ્દ મોરમાં તો કે કલાધર, નીલકંઠ, મયુર, શિખંડ અને કલાપી। તો અહીંથી મિત્રો એક ગુજરાતી સાહિત્યનો તમને સવાલ પૂછીએ છીએ કે આ કલાપી છે એ કયા કવિનું અથવા કયા સાહિત્યકારનું ઉપનામ છે, જે તમારે જવાબ છે એ કોમેન્ટ બોક્સમાં લખવાનો છે। ફરીથી કલાપી છે એ કયા કવિનું ઉપનામ છે અથવા તખલ્લુસ છે જેનું તમારે મૂળ નામ લખવાનું છે, કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે। દસમો શબ્દ જોઈએ ટોણો। તો ટોણામાં આવશે મર્મવચન, ટોણ અને મહેણું। ફરીથી જોઈએ તો કે મર્મવચન, ટોણ અને મહેણું, આટલા એમના સમાનથી થશે। અગિયારમો શબ્દ દિવસ। તેમાં આવશે અહન, દાહડો, વાસર, દી, દિન। ફરીથી તો કે દિવસમાં અહન, દાહડો, વાસર, દી અને દિન। હવે મિત્રો અહીંથી એક બીજો શબ્દ આની જેવો જ છે દિન, પરંતુ ડિફરન્ટ ખાલી આટલો જ છે કે રસ્વય અને દીર્ઘય। તો કે જો દિનમાં રસ્વય આવે, દીમાં રસ્વય આવે
तो क्यों आवशे दिवस, परंतु जो दीमा दीर्घय आवे तो एनो अर्थ थाय गरीब। आ दिन एटले शुं थशे गरीब, दीर्घय दिन होय तो एनो अर्थ थाय गरीब, अने रस्वय दिन होय तो एनो अर्थ शुं थाय तो के दिवस। अने मित्रों परीक्षा में आवा शब्दों छे ई पेपर सेटर सेट करतो होय छे जेथी करीने आपने वधारे कन्फ्यूजन थतुं होय छे, एटले बंने शब्द में आपणे क्लियर राखशुं। बारमो जोईए तृष्णा, तो एनो बीजो आवशे कामना, लिप्सा, लालसा अने वासना। फरीथी तो के तृष्णामां तो के कामना, लिप्सा, लालसा अने वासना, आटला एमना सम्मानाथी शब्द थशे। तेरमो शब्द चांदनी, तो आवशे ज्योत्सना, इंदुमती, चंद्रज्योति, चंद्रिका, कौमुदी, सका, चंद्रप्रभा। फरीथी जोईए चांदनीमां तो के ज्योत्सना, इंदुमती, चंद्रज्योति, चंद्रिका, कौमुदी, सका अने चंद्रप्रभा, तो आटला एमना समानार्थी अर्थ समान थशे। चौदमो शब्द जोईए तितिक्षा, तो एनो आवशे धैर्य, सहनशीलता अने सहिष्णुता। फरीथी तितिक्षामां शुं आवशे तो के धैर्य, सहनशीलता अने सहिष्णुता, एना समानार्थी शब्द थशे। पंदरमो जोईए घरेणू, तो एनो आवशे दागीना, जणस, भूषण, झवेरात, आटला एमना आवशे। फरीथी जोईए तो घरेणूमां तो के भाई दागीना, जणस, भूषण अने झवेरात, अने आ सिवाय आपणे एक लेवो होय तो लई शकाय एक अलंकार। अलंकार एटले पण शुं थशे तो के घरेणू, એટલે આ પણ યાદ રાખી શકાય, અલંકાર લેવો હોય તો પણ આપણે લઈ શકીએ। સોળમું જોઈએ દેવ, તો એના બીજા કયા કયા અર્થ થશે તો કે ઋણ અને કરજ। દેવનું શું થશે તો કે ઋણ અને કરજ, એના સમાનાથી શબ્દ થશે। સત્તરમું જોઈએ વાદળ, તો એના આવશે જલદ, વારિદ, નિરદ, અભ્ર, મેઘ, અંબુદ, ધન અને પર્જન્ય, તો આટલા એના સમાનાથી થશે। ફરીથી વાદળમાં તો કે જલદ, વારિદ, નિરદ, અભ્ર, મેઘ, અંબુદ, ધન અને પર્જન્ય, આટલા એમના સમાનાથી શબ્દો થશે। અઢારમું જોઈએ જરઠ, તેનો થશે ઘરડું, વયાતીત, બુઢું, વૃદ્ધ, બુઝુર્ગ અને વયોવૃદ્ધ, તો ફરીથી જોઈએ જરઠમાં તો કે ઘરડું, વયાતીત, બુઢું, વૃદ્ધ, બુઝુર્ગ અને વયોવૃદ્ધ, આટલા એમના સમાનાથી શબ્દો થશે। ઓગણીસમાં જોઈએ સિંહ, તો એના આવશે શેર, કેસરી, વનરાજ, મુગેન્દ્ર અને સાવજ। ફરીથી જોઈએ સિંહમાં તો કે શેર, કેસરી, વનરાજ, મુગેન્દ્ર અને સાવજ। વીસમું જોઈએ ગમગીન, તો ઉદાસ, શોકમગ્ન, દુર્ખાત, ખિન્ન અને ઉદ્ગીન, ઉદ્વિગ્ન, તો આટલા એમના સમાનાથી થશે। ફરીથી જોઈએ તો ઉદાસ, શોકમગ્ન, દુખાત, ખિન્ન અને ઉદ્વિગ્ન, આટલા એમના સમાનાથી શબ્દો થશે, એટલે આટલા યાદ રાખશું। બાર એકવીસમો શબ્દ જોઈએ તો ગુફા, ગુફામાં કયા કયા આવશે તો કે કંદરા, ગવર, ગુહા અને બખોલ અને કંદર। ફરીથી જોઈએ તો ગુફામાં કયા કયા આવશે તો કે ભાઈ કંદરા, પછી ગવહર, ગુહા, બખોલ અને કંદર, તો આટલા એમના સમાનાથી શબ્દો થશે। બાવીસમાં જોઈએ જગત, તો જગતમાં આલમ, જહાન, ખલક, સૃષ્ટિ, વિશ્વ, લોક, જહા, સંસાર, દુનિયા, જગ અને ભુવન, તો ફરીથી જોઈએ જગતના કયા કયા થશે તો કે આલમ, જહાન, ખલક, સૃષ્ટિ, વિશ્વ, લોક, જહા, સંસાર, દુનિયા, જગ અને ભુવન, તો આટલા એમના સમાનાર્થી શબ્દો થશે। ત્રેવીસમાં જોઈએ જિંદગી, તો એનો હશે આયુષ્ય, જીવતર, જીવન, આવરદા, આયખું। ફરીથી તો કે જિંદગીમાં આયુષ્ય, જીવતર, જીવન,
આવરદા અને આઈખું આટલા એમના સમાનાર્થી શબ્દો થશે. 24માં જોઈએ જોબન, તો એના આવશે યૌવન, યુવાની અને જુવાની. ફરીથી જોબનમાં તો કે યૌવન, યુવાની અને જુવાની આટલા એમના સમાનાર્થી શબ્દ થશે. 25માં જોઈએ ગારુડી, તો એના આવશે વાદીગર, મદારી. ફરીથી ગારુડીમાં તો કે વાદીગર અને મદારી. તો આ વિડીયોમાં આટલું રાખીએ છીએ. વધારે માહિતી આપણે ભાગ 7માં મેળવીશું. તો આ વિડીયો જો તમને ગમેલો હોય તો લાઈક કરો અને બીજા મિત્રોને શેર કરો, જેથી તેમને પણ આ વિડીયોની માહિતી છે એ ઉપયોગી થઈ શકે. તો આ વિડીયોમાં આટલું રાખીએ. જય હિન્દ, જય ભારત.